દારૂ પાણી સામે આંદોલન કરી અને શ્રી રૂપાણીના ખોળામાં માથું મૂકનારા લોકોને ગુજરાતની જનતાએ જાકારો આપ્યો છે. એક વાત એટલી જ સાચી છે, ચૂંટણી પ્રચારમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી અલ્પેશભાઈ ઠાકોરે જાહેરાત કરી હતી કે મારી કેબિન છે મુખ્યમંત્રી કચેરીની બાજુમાં હશે. આજ ગુજરાતના લોકોએ સતત અને સળંગ સત્તાના મંદમાં ભાન ભૂલેલા અહંકારી શાસકોને સબક શીખવાડ્યો છે, ત્યારે મને લાગે છે કે ક્યાંય ને ક્યાંય લોકોએ માત્ર નામનો મોહ છોડી અને કામનું મૂલ્યાંકન કર્યું છે. તમામ મોરચે નિષ્ફળ નીવડેલી રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકારને અરીસો દેખાડવાનું કામ ગુજરાતની જનતાએ કર્યું છે અને આ નિષ્ફળતાઓને સ્વીકારી રાજ્યનું નિષ્ફળ નેતૃત્વ કરતા માનની મુખ્યમંત્રીશ્રીએ હવે ગાંધીનગરની ગાદી છોડવી જોઈએ અને અલ્પેશભાઈની જ્યાં પણ ઓફિસ હોય એની બાજુમાં નવી ઓફિસ ખોલવી જોઈએ. આજે ગુજરાતમાં 6 જેટલી વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામો સમગ્ર રાજ્યની સામે આવી રહ્યા છે. મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર અને ભ્રષ્ટાચારથી પીડિત પ્રજાએ પેટા ચૂંટણીમાં છેતરામણા નામનો મોહ છોડી અને કામના મૂલ્યાંકન થકી સત્તાના મદમાં ભાન ભૂલેલી સરકારના અહંકારને ઓગાળવાનું કામ કર્યું છે. આજે સ્વાર્થી લોકોને સબક શીખવાડી અને સૌના સ્વાભિમાનનું રક્ષણ કરનારા સૌ શાણા મતદાતાઓ અને કોંગ્રેસના કર્મઠ કાર્યકર્તાઓને અંતર્મનથી અભિનંદન પાઠવું છું. ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારી રીતરસમોથી વિરોધ પક્ષના માથાઓ વાઢવામાં સફળ થયેલા શાસકોને મતદાતાઓએ જાકારો આપ્યો છે. મૂલ્યની રાજનીતિનો વિજય થયો છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવતા દિવસોમાં ગુજરાત એ પરિવર્તનના પંથે આગળ વધી રહ્યું છે. પહેલી આઝાદીની લડાઈનું નેતૃત્વ પણ ગુજરાતે લીધું હતું અને બીજી આઝાદીની લડાઈનો પાયો આ પેટા ચૂંટણીના પરિણામોથી મને લાગે છે કે નખાણો.